દુકાનમાંથી ઝડપાયો છે ગેરકાયદે કપ સિરપનો જથ્થો। જ્યાં ગોરવા વિસ્તારની અંદર એસઓજીએ દરોડાની કાર્યવાહી કરી અને દુકાનમાંથી ગેરકાયદે કપ સિરપના 16 બોક્સ ઝડપ્યા હતા। અંદાજે રૂપિયા 20 લાખનો આ કપ સિરપનો જથ્થો જપ્ત કરી લેવાયો છે। નશા માટે વપરાતા સિરપના ગેરકાયદે વેપારનો થયો છે પર્દાફાશ। ત્યાં નર્મદા નગરી પાસેની દુકાનમાં એસઓજીની રેડ પડી। ગેરકાયદે કપ સિરપનો ત્યાંથી મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો, જે પોલીસે કબજામાં લઈ લીધો છે। ફરાર આરોપીની શોધમાં પોલીસે હવે ચક્રો ગતિમાન કર્યા છે।